मॉर्निंग स्टूडेंट्स, आई एम चेतन सर फ्रॉम श्रीवेद इंटरनेशनल स्कूल गांधीनगर सेक्टर 25। हवे धोरण 12 कॉमर्स अर्थशास्त्र में आपणे प्रकरण 9 आंतरराष्ट्रीय व्यापार अथवा विदेश व्यापार नी चर्चा करता हता। एमा आपणे विदेश व्यापारना स्वरूप ने स्पष्ट करो एनी चर्चा चालती हती। एमा आपणे 5 मुद्दाओनो अभ्यास कर्यो हतो। साधनोनी भौगोलिक अने व्यवसायिक गतिशीलता, बीजी वात करी थी विविधता धरावती वस्तुओनो व्यापार, त्रीजी वात करी थी पड़कारजनक स्वरूप, चौथी बात करी थी राजनयिक प्रयत्नों, पांचमी बात करी थी विविध चलनना भावों अने तेना मूल्यनी अटकळो। हवे आगळ आपणे बात करवानी छे, छठो पॉइंट छे विविध राष्ट्रो अने आंतरराष्ट्रीय संस्थाओना संयुक्त प्रयासो। तो विश्व स्तरे आपणे 10મા ધોરણથી ભણતા આવેલા છે કે આંતરરાષ્ટ્રીય વેપારને પ્રોત્સાહન આપવાનું કામ વિશ્વ વેપાર સંગઠન કરતું આવેલું છે અને દરેક દેશોના હિતોની જાળવણી થઈ શકે એને ધ્યાનમાં રાખીને વિશ્વ વેપારની નીતિ બનાવે છે। આ ઉપરાંત દરેક દેશોએ શક્ય એટલા પોતાના દેશના વેપાર પરના નિયંત્રણોને ઘટાડવા પડે અને વિદેશ વેપારને પ્રોત્સાહન આપે એવી આર્થિક નીતિ ઘડવાનું સૂચન પણ કરે છે। આ ઉપરાંત વિદેશ વેપાર વધારવા માટે દેશના સામાજિક અને સાંસ્કૃતિક સંસ્થાઓએ પણ સહકાર આપવો જોઈએ એ બાબતનું સૂચન કરે છે। તો આ સંજોગોમાં દેશના ઉદ્યોગોને મળતા અંગત લાભને અવગણીને વિદેશ વેપારને પ્રોત્સાહન મળે એવી બાબતોમાં સહકાર આપવાનું સૂચન કરે છે। તો જો વિશ્વ સ્તરે આંતરરાષ્ટ્રીય વેપાર વિકસાવવા દેશની સરકારોએ અને વિશ્વ વેપાર સંગઠન WTO જેવી સંસ્થાઓએ સંયુક્ત રીતે પ્રયાસો કરવા પડે છે। દરેક દેશના આર્થિક હિતોની જાળવણી થાય તે રીતે વિશ્વ વેપાર નીતિ બનાવવી પડે છે। વિશ્વ વેપાર વિકસાવવા દરેક દેશોએ શક્ય તેટલા નિયંત્રણો ઘટાડી વિદેશ વેપારને પ્રોત્સાહન મળે એવી આર્થિક નીતિઓ ઘડવી પડે છે। દાખલા તરીકે ભારતે વિદેશ વેપાર વધારવા માટે 1991માં વૈશ્વિકીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણની નવી નીતિ અમલમાં મૂકી છે તથા WTO વિશ્વ વેપાર સંગઠનનું સભ્ય પણ બન્યું છે। વિદેશ વેપાર વધારવાના પ્રયાસોને દેશના સામાજિક અને સાંસ્કૃતિક જૂથોનો સહકાર મળવો જોઈએ। દેશના ઉદ્યોગ જૂથોએ પણ અંગત લાભ ન જોતા દેશના હિતને ધ્યાનમાં લઈને સરકારને પણ આ બાબતમાં સહકાર આપવો જોઈએ। તો ફરી ધ્યાન આપી દો, વિશ્વ સ્તરે આંતરરાષ્ટ્રીય વેપાર વિકસાવવા માટે દેશની સરકારોએ અને વિશ્વ વેપાર સંગઠન જેવી સંસ્થાઓએ સંયુક્ત રીતે પ્રયાસો કરવા પડે છે। દરેક દેશના આર્થિક હિતોની જાળવણી થાય તે રીતે વિશ્વ વેપાર નીતિ બનાવવી પડે છે। વિશ્વ વેપાર વિકસાવવા દરેક દેશોએ શક્ય તેટલા નિયંત્રણો ઘટાડી
विदेश व्यापार ने प्रोत्साहन मिले तेवी आर्थिक नीतिओ घड़वी पड़े। दाखला तरीके भारते विदेश व्यापार वधारवा 1991 में वैश्विकीकरण, उदारीकरण अने खानगीकरण की नवी नीति अमल में मूकी है तथा WTO नु सभ्य पण बन्यु छे। विदेश व्यापार वधारवाना प्रयासों ने देशना सामाजिक अने सांस्कृतिक जूथों सहकार पण मळवो जोईए। देशना उद्योग जूथोए पण अंगत लाभ न लेता देशना हितने ध्यानमां लई सरकारने आ बाबतमां सहकार आपवो जोईए। हवे सातमो मुद्दो छे राजकीय अने सामाजिक विचारधारानी असर। तो विदेश व्यापारना स्वरूप उपर दरेक देशोनी राजकीय अने सामाजिक विचारधाराओनी सौथी वधारे असर थाय छे। दाखला तरीके विश्वयुद्ध दरमियान समग्र विश्व बे जूथों में वेचाई जाए, आने कारणे अनेक देशों भले वर्षों थी मैत्रीपूर्ण संबंधी जोड़ायेला होय तो पण घणी वक्त विश्वयुद्ध दरमियान एक बीजानी आमने सामने आवे अने भविष्य में आ देशोना संबंधों में तिराड़ पण पड़े तो आवा संजोगों में एना विदेश व्यापार ने पण असर पहुंचे। तो विश्वना नेताओए दरेक देशना नेताओए आ माटे एक साथे मळीने विदेश व्यापार वधारवा माटेनुं योग्य आयोजन करवो पड़े। तो चीने पण 1970 पछी एनी पोतानी राजकीय विचारसरणीमां फेरफार कर्या हता अने साम्यवादी नीतिने बदले मूडीवादी नीतिनो एने स्वीकार कर्यो हतो। तो भारते पण 1991 में व्यापारना नियंत्रणोनी नीति घटाडीने मुक्त व्यापार नीति अमल में मूकी हती जेनाथी घणा बधा नोंधपात्र फेरफारो जोवा मळे छे। तो आवा फेरफारो राजकीय अने सामाजिक स्तरे पण थवा जोईए। विदेश व्यापारना स्वरूप उपर जे ते देशोनी राजकीय अने सामाजिक विचारधारा सौथी वधु असर करे छे। दाखला तरीके विश्वयुद्ध दरमियान अनेक देशों वच्चेना संबंधों बगड़े छे तथा वस्तुना व्यापार करवा माल सामाननी हेरफेर करवानुं जोखमी बने छे, तेथी विदेश व्यापार घटे छे। ज्यारे विश्वना नेताओ साथे मळीने विश्व व्यापार वधारवा प्रयत्न करे छे त्यारे विश्वना देशोमां भयस्थानो घटी अने विकास माटे एकत्रित थवानुं वलण वधे छे। दाखला तरीके चीने तेनी राजकीय विचारसरणीमां फेरफार करी साम्यवादी नीतिने बदले नियंत्रित मूडीवादी नीतिनो स्वीकार कर्यो, तेनाथी तेना विश्व व्यापारना कदमां दरखम वधारो थयेलो छे। आ ज रीते विचारसरणीने बदले व्यापारना नियंत्रणो घटाडती नीति 1991 बाद अमलमां मुकाता ભારતના વિદેશ વેપારના કદ સ્વરૂપ અને દિશામાં નોંધપાત્ર પરિવર્તન આવેલા છે। ફરીથી આપણે જોઈ લઈએ વિદેશ વેપારના સ્વરૂપ ઉપર જે તે દેશોની રાજકીય અને સામાજિક વિચારધારા સૌથી વધુ અસર કરે છે। દાખલા તરીકે વિશ્વયુદ્ધ દરમિયાન અનેક દેશો વચ્ચે સંબંધો બગડે છે તથા વસ્તુનો વેપાર કરવા માલ સામાનની હેરફેર કરવાનું જોખમી બને છે, તેથી વિદેશ વેપાર ઘટે છે। જ્યારે વિશ્વના નેતાઓ સાથે મળીને વિશ્વ વેપાર વધારવાના પ્રયત્નો કરે છે ત્યારે વિશ્વના દેશોમાં ભયસ્થાન ઘટી અને વિકાસ માટે એકત્રિત થવાનું વલણ વધે છે। દાખલા તરીકે ચીને તેની રાજકીય વિચારસરણીમાં ફેરફાર કરી સામ્યવાદી નીતિને બદલે નિયંત્રિત મૂડીવાદી નીતિનો સ્વીકાર કરતા
તેના વિશ્વ વેપારના કદમાં ધરખમ વધારો થયો છે। આ જ રીતે વિચારસરણીને બદલે વેપારના નિયંત્રણો ઘટાડતી નીતિ 1991 બાદ અમલમાં મુકાતા ભારતના વિદેશ વેપારના કદ, સ્વરૂપ અને દિશામાં નોંધપાત્ર પરિવર્તન આવેલા છે। હવે અત્યંત મોટા પાયા પરનો વેપાર, તો વિશ્વ વેપારનું કદ અત્યંત વિશાળ હોય, કારણ કે વિશ્વ વેપારમાં અનેક દેશો, અનેક દેશોની અસંખ્ય વસ્તુઓ, અનેક દેશોના અનેક કાયદાઓ અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જોડાયેલી હોય છે। તો દરેક દેશોની રાજકીય પરિસ્થિતિમાં થતા ફેરફારોની વિદેશ વેપાર ઉપર પણ મહત્વની અસરો થાય છે। આંતરરાષ્ટ્રીય વેપારમાં તમારે આંતરરાષ્ટ્રીય ધોરણો પ્રમાણે જ વસ્તુઓનું પેકિંગ કરવું પડે છે। વિશ્વ વેપારનું કદ મોટું હોય તો સ્વાભાવિક છે એમાં જોખમનું પ્રમાણ પણ વધારે રહેતું હોય છે। વિશ્વ વેપારનું કદ અત્યંત વિશાળ હોય છે। આ વેપારમાં અનેક દેશો, અસંખ્ય વસ્તુ, અનેક કાયદાઓ તથા આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સંકળાયેલી હોય છે। રાજકીય ફેરફારોની વિદેશ વેપાર પર મહત્વની અસરો પડતી હોય છે। આંતરરાષ્ટ્રીય વેપારમાં આંતરરાષ્ટ્રીય ધોરણો પ્રમાણે પેકિંગ કરવું પડે છે। વિશ્વ વેપારનું કદ મોટું હોવાથી તેમાં જોખમનું પ્રમાણ પણ વધુ હોય છે। ફરી, વિશ્વ વેપારનું કદ અત્યંત વિશાળ હોય છે। આ વેપારમાં અનેક દેશો, અસંખ્ય વસ્તુ, અનેક કાયદા તથા આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સંકળાયેલી હોય છે। રાજકીય ફેરફારોની વિદેશ વેપાર ઉપર મહત્વની અસરો પડતી હોય છે। આંતરરાષ્ટ્રીય વેપારમાં આંતરરાષ્ટ્રીય ધોરણો પ્રમાણે પેકિંગ કરવું પડે છે। વિશ્વ વેપારનું કદ મોટું હોવાથી તેમાં જોખમનું પ્રમાણ પણ વધુ હોય છે। નવમો મુદ્દો છે વધુ પ્રમાણમાં કરવેરા અને પરવાનગીઓ। જો આંતરિક વેપાર છે, એક જ દેશના જુદા જુદા પ્રદેશો કે રાજ્યો વચ્ચેનો વેપાર છે, તો આંતરિક વેપારની જે વિધિ છે ને પ્રમાણમાં સરળ હોય છે, ખર્ચ ઓછા હોય, એના માટે વિવિધ પરવાનગીઓ લેવી પડતી નથી। પણ વિદેશ વેપારનું કદ મોટું હોય, અન્ય દેશ સાથેના વેપારો હોય છે, એટલે એની જે પ્રક્રિયા છે, એની વિધિ છે, એ થોડી પ્રમાણમાં જટિલ હોય। તમારે જે દેશ સાથે વેપાર કરવો હોય એ દેશની કાયદાકીય વિધિઓને સમજવી પડે, અનેક પ્રકારની પરવાનગીઓ મેળવવી પડે છે, આયાત, જકાત, આયાત પરિમાણ એટલે એનું કદ, આયાત પરવાના, નિકાસ, જકાત, આ બધી બાબતોની જાણકારી તમારી પાસે હોવી જોઈએ। એટલા માટે એમાં પ્રક્રિયા થોડી વધે છે અને વિદેશ વેપાર પ્રમાણમાં મુશ્કેલ બને છે। આંતરિક વેપારમાં વેપારની વિધિ સરળ અને ઓછી ખર્ચાળ છે। વેપાર કરવા વિવિધ પરવાનગીઓ લેવી પડતી નથી। જ્યારે વિદેશ વેપારમાં વેપારની વિધિ જટિલ હોય છે। વિદેશ વેપાર કરવા દરેક દેશે જે દેશ સાથે વેપાર કરવો હોય તે દેશની કાયદાકીય તમામ વિધિ કરવી પડે છે। અનેક પ્રકારની ચકાસણીઓ અને પરવાનગીમાંથી પસાર થવું પડે છે। વિદેશ વેપારમાં આયાત જકાતો, આયાત ક્વોટા, આયાત પરિમાણ, આયાત પરવાના, નિકાસ જકાતો
વગેરેને લગતા અનેક નિયંત્રણો વધારે હોય છે। આંતરિક વેપારમાં વેપારની વિધિ સરળ અને ઓછી ખર્ચાળ હોય છે। વેપાર કરવા વિવિધ પરવાનગીઓ લેવી પડતી નથી। જ્યારે વિદેશ વેપારમાં વેપારની વિધિ જટિલ હોય છે। વિદેશ વેપાર કરવા દરેક દેશે જે દેશ સાથે વેપાર કરવો હોય તે દેશની કાયદાકીય તમામ વિધિ કરવી પડે છે। અનેક પ્રકારની ચકાસણી અને પરવાનગીમાંથી પસાર થવું પડે છે। વિદેશ વેપારમાં આયાત જકાતો, આયાત ક્વોટા, આયાત પરિમાણ, આયાત પરવાના, નિકાસ જકાતો વગેરેને લગતા નિયંત્રણો વધારે હોય છે। હરીફાઈ અને જોખમનું ઊંચું પ્રમાણ। જો કોઈ એક વસ્તુ કે સેવા એનું ઉત્પાદન કરનાર કોઈ એક દેશ તો હોતો નથી, વિશ્વમાં ઘણા બધા દેશો હોય છે અને દરેક દેશો પોતપોતાની વસ્તુનું વેચાણ વધારવા માટે પ્રયાસો કરે છે। આને પરિણામે કેવું થાય, વેચનારાઓ વચ્ચે હરીફાઈ વધારે જોવા મળે છે। તો સામે સેમ એવું પણ હોઈ શકે કે કોઈ એક વસ્તુ કે સેવાઓનું ખરીદનાર અનેક દેશો હોઈ શકે, એટલે ગ્રાહક દેશો ઘણા બધા હોઈ શકે। તો આને પરિણામે ખરીદનારાઓ વચ્ચે હરીફાઈ એ પણ સર્જાઈ શકે છે। આ ઉપરાંત આયાત વેપાર કરતી વખતે કે નિકાસ વેપાર કરતી વખતે જોખમનું પ્રમાણ પણ ઊંચું રહે છે। તમારે વિશ્વના અન્ય દેશોમાં વસ્તુનું વેચાણ વધારવા માટે તમારે તમારી વસ્તુની ગુણવત્તાને જાળવી રાખવી પડે છે। જાહેરાત અથવા પ્રચાર પાછળ મોટો ખર્ચ કરવો પડે છે અને આ તમામ પ્રક્રિયાઓ બાદ જો નિકાસ કરવામાં જો તમને નિષ્ફળતા મળે તો નુકસાન સહન કરવું પડે છે। તો માનવ સર્જિત સંજોગોમાં પણ ઘણી વખત નુકસાન થવાનું જોખમ રહેલું છે। આ ઉપરાંત દરેક દેશોમાં થતા રાજકીય કે આર્થિક ફેરફારો પણ વિદેશ વેપારને અસર કરે છે। તો આ દ્રષ્ટિએ જોઈએ તો વિદેશ વેપાર એ જોખમી તો છે, પણ જોખમો વરવાનું પરિણામ એ જ નફો, તો એને ધ્યાનમાં રાખીને પણ દરેક દેશોએ જોખમ ઉઠાવીને પણ વિદેશ વેપારને પ્રોત્સાહન આપવું જોઈએ। કોઈ એક વસ્તુ કે સેવાનું ઉત્પાદન વિશ્વના વિવિધ દેશો કરી વિશ્વના બજારમાં તે વેચવાનો પ્રયાસ કરે છે, આથી વેચનારાઓ વચ્ચે હરીફાઈનું પ્રમાણ વધારે હોય છે। આ જ રીતે કોઈ એક વસ્તુ કે સેવા ખરીદનાર ગ્રાહક દેશો અનેક હોય છે, આથી ખરીદનારા વચ્ચે પણ હરીફાઈનું પ્રમાણ વધુ હોય છે। આંતરરાષ્ટ્રીય વેપારમાં જોખમની માત્રા પણ ઊંચી રહે છે। તેમાં વસ્તુની ઊંચા પ્રકારની ગુણવત્તા જાળવવી પડે છે। પ્રચાર એટલે જાહેરાત પાછળ મોટો ખર્ચ કરવો પડે છે। આ બધા પછી પણ નિકાસ કરવામાં જો નિષ્ફળતા મળે તો નુકસાન ભોગવવું પડે છે। આંતરરાષ્ટ્રીય વેપારમાં માનવ સર્જિત સંજોગોમાં મોટો તફાવત હોવાથી પણ જોખમનું પ્રમાણ વધુ રહે છે। વેપારથી જોડાયેલા દેશોમાં થતા રાજકીય કે આર્થિક ફેરફારો પણ વિદેશ વેપારને અસર કરતા હોય છે। ફરીથી જોઈ લઈએ, કોઈ એક વસ્તુ કે સેવાનું ઉત્પાદન વિશ્વના વિવિધ દેશો કરી વિશ્વના બજારમાં તેને વેચવાનો પ્રયાસ કરે છે, આથી વેચનારાઓ વચ્ચે હરીફાઈનું પ્રમાણ વધુ હોય છે। આ જ રીતે કોઈ એક વસ્તુ કે સેવા ખરીદનાર
ગ્રાહક દેશો અનેક હોય છે, આથી ખરીદનારા વચ્ચે પણ હરીફાઈનું પ્રમાણ વધુ હોય છે. આંતરરાષ્ટ્રીય વેપારમાં જોખમની માત્રા પણ ઊંચી રહે છે, જેમાં વસ્તુની ઊંચા પ્રકારની ગુણવત્તા જાળવવી પડે છે. પ્રચાર એટલે જાહેરાત પાછળ મોટો ખર્ચ કરવો પડે છે. આ બધું કર્યા પછી પણ નિકાસ કરવામાં નિષ્ફળતા મળે તો નુકસાન ભોગવવું પડે છે. આંતરરાષ્ટ્રીય વેપારમાં માનવ સર્જિત સંજોગોમાં મોટો તફાવત હોવાથી પણ જોખમ વધુ રહે છે. વેપારથી જોડાયેલા દેશોમાં થતા રાજકીય કે આર્થિક ફેરફારો પણ વિદેશ વેપારને અસર કરતા હોય છે. તો જો જે ઇકોનોમિક્સના આ પાછળના પાઠ છે, એ દરેક પાઠના એક એક મુદ્દાઓ મોટા હોય છે. હવે દાખલા તરીકે વિદેશ વેપારના સ્વરૂપના 10 મુદ્દાઓ છે તો મિનિમમ 4 પેજ છે, તો આપણે એને 2 ભાગમાં તમારે તૈયાર કરવો તો તમને સરળતા રહે. 5-5 મુદ્દાઓ કરીને તૈયાર કરવો, અને આ 10માંથી તમારે કોઈ પણ સરસ 6 મુદ્દા તૈયાર કરવાના છે. 5 માર્કમાં પૂછાય તો આપણે કોઈ પણ 6 મુદ્દા સમજાવવાના છે. આગળના પ્રશ્નોની ચર્ચા આપણે પછીના લેક્ચરમાં કરીશું.